મારું બેટું એક વાત મગજમાં આવી વરરાજા કન્યાને ગમતું હોય, કન્યાને મા બાપને ગમતું હોય, આખા કુટુંબને ગમતું હોય, તોય પૂંખવા આવશી કે ગીત ગાઈ ચોથી આયો રે, ચોથી આયો રે, પેલો બાવળિયાના ઠૂંઠા જેવો ચોથી આયો રે. મોદી કાકા મારા ફોલોવર ચમ વધતા નહીં? कांग्रेस की वजह से। મોદી કાકા મારા ફોલોવર ચમ વધતા નહીં? कांग्रेस की वजह से। અમુક લોકો જિંદગીથી કંટાળીને ફરતા હોય અને અમે આ ફોનથી કંટાળીને ફરીએ. જેવો વિડીયો બનાવવાનું ચાલુ કરીએ એવો મોબાઈલ હેંગ. મારું બેટું દવાખાન જો તો ડોક્ટરે તાવની દવા આલી કે જમીન લેજો. હવે જમીનના ભાવ 8 લાખ રૂપિયા 9 લાખ રૂપિયા. હવે ગોળીઓ ગળું કે ના ગળું એ બેઠો બેઠો વિચારું હું. અલ્યા ખોવાઈ નહીં જાય તો ગોમમાં 4-5 ગલ્લા નોમું થઈ ગયું હતું એટલે ગોમમાં નતા આવતા. ખાલી લોન પાસ થવા દો તો ફરીથી એન્ટ્રી ના મારીએ તો થઈ રહ્યું. મારા ભાઈબંધો મને કહેતા કે મજૂરી કરજે મહેનત નું ફળ મળશે. 3 વીઘા એરંડોમાં ફરી ફરી સાચો હજી ઉજી કોઈ જડ્યું નહીં પણ ગોતવું તો સજ. सुबाबेन का गाना सुनेगा? सुबाबेन का गाना सुनकर हमारी बेशो शिला तोड़ के भाग जाती है. इसलिए हम नहीं सुनते. हम तो गुजरात के सुपरस्टार विक्रम ठाकुर का सुनते हैं. प्रीत जन्मो जन्मनी भूलाशे नहीं तारा सथवारे गाया मैं तो गीत अमर રહે યા પ્રીત. અમુક લોકો મરી જાય ને કે સ્ટેટસ મૂકશે. હાવજ ચારા વિના આખું જંગલ હુનું પડ્યું રે. એ હાવાજે આખી જિંદગી દારૂ પીધો હોય, કોઈ દિવસ ગોમનું સારું ના કર્યું હોય, ઘરવાળાને આખી જિંદગી હેરાન કર્યા હોય, એમ નહીં મૂકી કે અમે 5 જણા ભેગા મળીને પીતા હતા એમાં એક હાવજ ઓછો છે. હાલ લગ્નની સિઝન ચાલુ હોય, તમે કંકુતરી આલી હોય તોય લગ્નમાં આવીને ગીત ગાય રોમ તારી વાડીમાં કુના છે વિવાહ. આખી કંકુતરી ચાલી ગઈ નોમ નથી ગઈ. મોદી કાકાએ ચા વેચી વેચીને દેશના વડાપ્રધાન બન્યા અને અમે ચા પી પીને દવાખાનાના દર્દી બન્યા. इस सज्जन को क्या तकलीफ है भाई? મારું બેટું વર્લ્ડ કપ ચાલુ હતો એક વિચાર આવ્યો હો કે વઢા તો મેચ જોતા હશી પણ આ પૈણેલા સિરિયલ જોતા હશી કે મેચ જોતા હશી? આ વિચાર જેવું હો મારું બેટું. અમુક લોકો સોશિયલ મીડિયાના પૈસાથી રિચાર્જના કપડો લાવતા હોય અને હું ઘરના પૈસે રિચાર્જના કપડો લાવું. પડી જા અલ્યા એરંડોમાં કાતરા પડી ગયા. હાલ તો પત્તો જ ખાધો હોય, જો દવા નહીં છોડો તો ગોટકાય ખાઈ જાય. સલાહની નહીં એરંડા ઉતારવા માણસોની જરૂર છે. લોકો સલાહ તો આલસી આ માળા આવીએ પેલી માળા આવીએ, તું ઉતારવા આવતો તો આ નગર હવા દે.